થોડા દિવસે લૂંટની ઘટના સામે આવી, લૂંટેરાઓની નવી રીત જોઈ ચોંકી જશો। સુરતમાં કઈ ગેંગ હતી સક્રિય? ક્રાઇમ સિટી બનતા જઈ રહેલા સુરત શહેરમાં દરરોજ જાણે કે મર્ડર, ચોરી, લૂંટ અને છેતરપિંડીની ઘટનાઓ તો આમ બની ગઈ હોય। કારણ કે સુરત શહેરમાં ગમે તેટલી પોલીસ કાયદાને સાચવવાનું કામ કરે, પરંતુ તેમાંથી લુખ્ખા લોકો જે હોય છે તે છટકબારી કરવાનું ગોતી જ લેતા હોય છે। આજ ઘટનાની શરૂઆત એમ થાય છે કે સુરત શહેરના મોબાઈલની દુકાન પર કલેક્શનનું કામ કરતા વ્યક્તિ સામે આવારા તત્વોની નજર પડી જાય છે, જે બાદ આ લોકો મોકાનો ફાયદો ઉઠાવીને તેઓના પોતાના કામને અંજામ આપી દે છે। જો કે લોકોની મોડેસ ઓપરેન્ડી વિશે જાણીએ તો ખૂબ રીઢા ગુનેગારને પણ માથે આટો લે તેવી હતી, પરંતુ કાયદા સામે કંઈ જ શાનપટ્ટી ચાલતી નથી। પોલીસને આ વાતની બાતમી મળે છે અને પોલીસ ત્યાં વોચ ગોઠવી રહે છે, જે બાદ જ્યારે આ લુખા તત્વો અને વ્યક્તિ ગાડીમાં રહેલા પૈસાની લૂંટ કરવા જાય છે ત્યારે આ લોકોનો ભાંડો ફૂટી જાય છે। જો કે આ મામલે પોલીસે શું કહ્યું સાંભળો। થોડા દિવસ પહેલાં ઉધનાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ચોરીનો બનાવ બન્યો હતો। આ ઘટનામાં 32.5 લાખ રૂપિયાની ચોરી થઈ હતી। આ ચોરીમાં એક વ્હીકલમાંથી, ફોરવ્હીલમાંથી, જ્યારે એના ચાલક હાજર ન હતા ત્યારે તેમાંથી બેગ લઈ અને ચોરી કરવામાં આવી હતી। શરૂઆતમાં આમાં 2 વ્યક્તિ સામેલ હોવાનું પોલીસને જાણવા મળ્યું હતું। પોલીસે આ બંને વ્યક્તિઓની આઇડેન્ટિફાઈ કરી અને એની તપાસ શરૂ કરી હતી, જેમાં ટેકનિકલ ઇન્ફોર્મેશન, આ ઉપરાંત અમારા જે ખાનગી બાતમીદારો હોય છે, જે હ્યુમન રિસોર્સ ઇન્ફોર્મેશન હોય છે, એના આધારે અમે તપાસ ગતિમાન કરી હતી, જેમાં છેવટે અમને સફળતા મળી હતી। અને એ મુજબ અમને કન્ફર્મ થયું હતું કે આ ઘટનામાં ચોરી કરનાર 2 વ્યક્તિઓ છે, મિતેશ ઉર્ફે મિતલો રવિન્દ્ર ગોસ્વામી અને નયન ઉર્ફે લાલો કિરણ ભારતી। આ 2 વ્યક્તિઓ આ ઘટનામાં મુખ્ય રીતના સામેલ છે। ત્યારે પોલીસે આ 2ની વોચ ગોઠવી હતી। વોચ દરમિયાન પોલીસને જ્યારે આ 2ને મળી આવ્યા ત્યારે પોલીસે વધુ એની પૂછપરછ કરી હતી, જેમાં પોલીસને જાણવા મળ્યું હતું કે આ ઘટનામાં ફક્ત આ 2 જણા નથી પરંતુ અન્ય 3 જણા પણ સામેલ છે। એ રીતના કુલ 5 જણા આ ઘટનામાં સામેલ છે, જેમાં અન્ય 2 જણા છે એ ટીપર તરીકે પોતાનો રોલ નિભાવ્યો હતો, કે જેમાં એકનું નામ આકાશ ગોસ્વામી છે અને એકનું નામ જગદીશ ભેરુસિંહ રાજપુરોહિત છે। આ 2 જણા ટીપર તરીકે રોલ નિભાવ્યો હતો અને પછી જે આરોપીઓ છે જેણે ચોરીને અંજામ આપ્યો હતો એ અને આમાંથી એક ટીપર, એ બંને ત્રણેય થઈને રેકી પણ કરી હતી। 3-4 દિવસ તેઓએ આને જે ભોગ બનનાર છે એની રેકી કરી હતી, કે કઈ રીતના એ પોતાનો માલ સામાન લઈ જાય છે, કઈ રીતના મૂવમેન્ટ હોય છે, કયો રસ્તો અપનાવે છે, આ બધી બાબતનું એ લોકોએ રેકી કરી અને છેવટે આ ઘટનાને અંજામ આપ્યો હતો। ત્યારબાદ એ લોકોને જે પૈસા ભેગા થયા હતા એ પૈસા લઈને એ લોકો બારડોલી ગયા હતા। બારડોલીમાં એક મંદિર પાસે રોકાયા હતા। આ મંદિર પાસે જઈને અને પછી ત્યાં પૈસાની વહેંચણી કરી લીધી હતી અને ત્યાંથી તેઓ 2 જણા જે મુખ્ય આરોપી હતો એ લોકો ટ્રેનમાં થઈને જતા રહ્યા હતા। આ પ્રકારની અત્યારે પોલીસને માહિતી મળી છે। પોલીસે જ્યારે આ 2 આરોપીઓ અહીંયા પોતાના ઘરે આવવાના, ઘર બાજુ આવનાર હતા એ મુજબની ઇન્ફોર્મેશન મળી ત્યારે તેઓને ઝડપી પડ્યા હતા। આરોપી ક્યાંથી ઝડપી પડ્યો? પોલીસે આરોપીઓ, 2 આરોપીઓ જ્યારે પોતાના ઘરે જતા હતા ત્યારે સાંઈનગર પાસેથી અમે પકડી પાડ્યા હતા। આ ઉપરાંત બીજા 2 આરોપીઓને પણ અમે ઝડપી પાડ્યા છે અને એના ઉપરાંત જે 3જો આરોપી છે મહેશ પાટીલ, કે જેણે આ પૈસા લઈ જઈ અને અન્ય જગ્યાએ રખાવી દીધા હતા, એની પણ અમે ધરપકડ અત્યારે કરનાર છીએ। અત્યાર સુધી પોલીસને કુલ 26 લાખ જેટલો મુદ્દામાલ રિકવર થયો છે, જેમાં 32.5 લાખમાંથી 26.60 લાખનો મુદ્દામાલ રિકવર થયો છે, રોકડ રકમ। આ ઉપરાંત 5 લાખની એક વ્હીકલ છે, 4-વ્હીલ ગાડી સ્વિફ્ટ, ગુનામાં વપરાશ થનાર CBZ મોટરસાઇકલ, આ ઉપરાંત એક FZ મોટરસાઇકલ છે એ પણ મળી આવ્યું છે અને મોબાઈલ મળી અને લગભગ 33 લાખ જેટલો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે। આમાં જે ફરિયાદી છે એના ગયા વર્ષે પણ ફરિયાદીના ફાધર સાથે આ જ પ્રકારની ઘટના બની હતી, કે જેમાં એના હાથમાંથી સ્નેચિંગ કરી અને બેગ તફડાવી લેવામાં આવ્યું હતું। આ પ્રકારની ઘટના બાદ જે આરોપીઓ છે એ લોકો આને થોડાક પરિચિત હતા ફરિયાદીથી,
અને ફરિયાદી પણ ડેલી આ પ્રકારનું કલેક્શન લઈ અને મૂવમેન્ટ કરે છે એ પ્રકારનું પેલી માહિતી જગદીશે આકાશને આપી હતી કે ભાઈ આ પ્રકારનો એક વ્યક્તિ છે કે જે આવી રીતના મૂવમેન્ટ કરે છે અને અગાઉ પણ આ રીતના ભોગ બનેલો હતો જેથી તેઓ માટે એક સોફ્ટ ટાર્ગેટ તરીકે તેઓ આને ચૂઝ કર્યો હતો અને ત્યારબાદ જગદીશે પોતાના બે મિત્રો લાલુ અને મિતલો આ બંનેને આ ટાસ્કિંગ આપ્યું હતું આ ટાસ્કિંગ આપ્યા બાદ ત્રણેય જણાએ આની રેકી કરી હતી અને શરૂઆતમાં એ લોકોનું આયોજન પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ ઘટનાને અંજામ આપવાનું હતું પરંતુ કોઈને કોઈ કારણસર તેઓ ત્યાંથી કામ કરી ન શક્યા હતા એટલે એ લોકો વધુ એનો પીછો કરતાં કરતાં આ ઉધના વિસ્તારમાં આવી ગયા હતા ઉધનામાં એ લોકોએ જ્યારે પીછો કર્યો ત્યારે જે ફરિયાદી છે એ પોતાનું વ્હીકલ છે એ અનલોક કન્ડિશનમાં મૂકી અને શોપમાં જતો રહ્યો હતો જેથી તેઓને ચોરી કરવી ખૂબ જ આસાન થઈ ગયું હતું અગાઉ એમનું આયોજન સ્નેચિંગ કરવાનું હોય એવું અત્યારે પોલીસને માહિતી છે પરંતુ જ્યારે તેઓ ઘટના સ્થળે પહોંચે છે ત્યારે તેઓને એકદમ અનલોક કન્ડિશનમાં જે વ્હીકલ મળે છે એટલે ખૂબ જ આસાનીથી તેઓને એ બેગ મળી જાય છે અને ત્યાંથી તેઓ ચોરી કરી નીકળી જાય છે અત્યારે જે એ લોકો જે આ ઘટનાને અંજામ આપ્યો એમાં મુખ્ય આયોજન એવું હતું કે દિવાળીનો સમય આવનાર હતો અને એક વ્યવસ્થિત એ લોકોને ટીપ મળી હતી દિવાળીના સમયમાં પૈસાની ખૂબ જ મોટી પ્રમાણમાં મૂવમેન્ટ હોય તો આટલા મોટા પ્રમાણમાં પૈસા મળી જાય એ પ્રકારનું એ લોકોનું આયોજન હતું જોકે આ તમામ આરોપીઓની ધરપકડ કરીને કુલ 32 લાખ રૂપિયાનો મુદ્દામાલ જેમાં કાર 2 બાઇક અને રોકડ રકમ જપ્ત કરી લેવામાં આવી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ ગુજરાત તક